नमस्कार विद्यार्थी मित्रों, हूँ कुंवरजी कणझरिया, सद्भावना शैक्षणिक संकुलनी यूट्यूब चैनल में आपनु हार्दिक स्वागत करूँ छूँ। आपणे आगळना लेक्चर में निवसन तंत्रना जैविक घटकोना त्रण प्रकार जोया था, उत्पादक सजीवो, उपभोगी सजीवो अने विघटको। उत्पादक सजीवो, उपभोगी सजीवो अने विघटको एमांथी आ बधाज प्रकारो छे ए बे मार्क में पूछाई शके छे। उत्पादक सजीवों विषे समझाओ, उपभोगी सजीवों विषे समझाओ अने विघटकों विषे समझाओ। आ बधा त्रणे त्रण प्रकारों बे बे मार्क में पूछाई शके छे। तो पहलू आपणे जोशुं उत्पादक सजीवों। तो उत्पादक सजीवों तो के उत्पादक एटले शुं? तो के उत्पादक एटले जे उत्पन्न करतो होय तेवुं। तो उत्पादक कोने कहेवाय? तो के उत्पादक सजीवोनी व्याख्यानी अंदर आपणे जोवी तो के हरित द्रव्य धरावता। हरित द्रव्य एटले के क्लोरोफिल के जे वनस्पतिओमां होय अने वनस्पतिओनो लीलो रंग ए आ हरित द्रव्योने कारणे होय छे। तो आ हरित द्रव्यो धरावता अने स्वयंपोषी। जो स्वयंपोषीमां वनस्पतिओनो समावेश तो थशे ज, पण साथे साथे एवा बेक्टेरिया के जे पोते ज पोतानो खोराक बनावे छे तेने स्वयंपोषी कहेवाय। स्वयं एटले पोते अने पोषण एटले पोते ज पोषण पोतानुं करता होय तेवा सजीवोने स्वयंपोषी सजीवो कहेवाय। तो उत्पादक सजीवोनी अंदर हरित द्रव्य धरावता अने स्वयंपोषी सजीवोनो उत्पादकमां समावेश थाय छे। आ हरित द्रव्य धरावता सजीवो एटले के एमां मोटा बधी ज वनस्पतिओ आवी जाय। तो उत्पादको ए प्रकाश संश्लेषणनी क्रिया द्वारा, आपणने खबर है कि वनस्पतिए प्रकाश संश्लेषणनी क्रिया द्वारा पोतानो खोराक जाते बनावे छे अने पोतानुं पोषण मेळवे छे। तो उत्पादको ए प्रकाश संश्लेषणनी क्रिया द्वारा, प्रकाश संश्लेषणमां वनस्पतिए कार्बन डायोक्साइड, पाणी अने सूर्यप्रकाशनी हाजरीथी क्लोरोफिलनी मददथी खोराक बनावे छे। तो उत्पादको ए प्रकाश संश्लेषणनी क्रिया द्वारा पोताना माटे तेमज अन्य सजीवो माटे खोराक तैयार करे छे। तो आने उत्पादक सजीवो कहेवाय। वनस्पतिओ आपणने खबर छे તે પોતાના માટે ખોરાક તો બનાવે છે, પણ સાથે સાથે વનસ્પતિઓ એ અન્ય સજીવો માટે ખોરાક પણ બનાવે છે। તો એની અંદર કોનો સમાવેશ થાય ઉત્પાદક સજીવોની અંદર? તો કે લીલી વનસ્પતિઓ તેમજ બેક્ટેરિયાનો આ વર્ગમાં સમાવેશ થાય છે। લીલી વનસ્પતિઓ અને બેક્ટેરિયાનો આ ઉત્પાદક સજીવોની અંદર સમાવેશ થાય। બસ આટલું લખો એટલે તમને બે માર્ક મળે। ઉત્પાદક સજીવો વિશે સમજાવો। હવે આપણે આગળ उपभोगी सजीवो। उपभोगी एटले के भोग करनारा, नाम परथी ज खबर पड़ी जाय। उपभोगी सजीवो एटले के जे आपणे आगळ जोयुं के उत्पादको जे उत्पादन करे छे एमांथी एनुं उपभोग करी अने पोतानुं पोषण मेळवे तेने उपभोगी सजीवो कहेवामां आवे छे। तो के उपभोगी सजीवोनी अंदर हरित द्रव्य वगरना एटले के क्लोरोफिल वगरना अने विषमपोषी, विषमपोषी एटले के बीजा उपर आधार राखनारा, पोषणनी बाबतमां बीजा उपर आधार राखे एने विषमपोषी कहेवामां आवे छे। विषमपोषी सजीवोनो उपभोगी सजीवोमां समावेश थाय छे। हरित द्रव्य वगरना अने विषमपोषी सजीवोनो उपभोगी सजीवोमां समावेश थाय छे। आ सजीवो પોતાનો ખોરાક જાતે બનાવી શકતા નથી। આપણે આગળ જોયું કે ઉત્પાદકો પોતાનો ખોરાક જાતે બનાવે છે, જ્યારે ઉપભોગી સજીવો પોતાનો ખોરાક જાતે બનાવી શકતા નથી, પણ શું કરે છે? તો કે જે ઉપભોગ કરે છે, ઉત્પાદકોએ ઉત્પાદકોનું ઉપભોગ કરે છે। ખોરાક માટે અન્ય સજીવો કે તેમની નિપોજનો ઉપયોગ કરે છે। તો આ ઉપભોગી સજીવોની અંદર કોનો કોનો સમાવેશ થશે? તો કે ઉપભોગી સજીવોના ચાર ભાગ છે। એની અંદર શાકાહારી એટલે કે તૃણાહારી, તૃણ એટલે ઘાસ, શાકાહારી અથવા એને તૃણાહારી પણ કહેવામાં આવે છે। એની અંદર હરણ છે, હરણ એનો સમાવેશ થશે। તો માંસાહારી, તો કે માંસાહારીની અંદર આપણને ખબર છે કે સિંહ, વાઘ, દીપડો આ બધાનો સમાવેશ થાય। અને સર્વાહારી એટલે કે મિશ્રાહારી, જે માંસ પણ ખાતા હોય અને ઘાસ પણ ખાતા હોય એવાને સર્વાહારી કહેવામાં આવે છે। તો મિશ્રાહારીની અંદર આપણને ખબર હોય મનુષ્ય, વંદો આ બધા મિશ્રાહારીમાં આવશે। પરોપજીવી, પરોપજીવી એટલે એવા સજીવો કે જે અન્ય
જીવનો આધાર રાખે અને એમાંથી પોષણ મેળવતો હોય. આપણને ખબર છે અમર વેલ આવે આપણા ગામડાની અંદર, જે વૃક્ષો હોય છે જૂના એની અંદર અમર વેલ આપણને જોવા મળે. તો આ અમર વેલ એ વૃક્ષની ડાળીઓ સાથે ચોંટી અને પોતાના માટે પોષણ મેળવે છે, એટલે એને પરોપજીવી કહેવામાં આવે છે. હવે અહીંયાથી ઉપભોગી સજીવોમાં તમે આટલું લખો એટલે તમને બે માર્ક મળે. હવે આપણે આનો છેલ્લો પ્રકાર વિઘટકો. વિઘટકો એટલે શું? તો કે જ્યાં વિઘટકો કોને કહેવાય? તો કે જે વિઘટન કરતા હોય. આની અંદર બેક્ટેરિયાનો સમાવેશ થાય, બેક્ટેરિયા અને ફૂગનો. તો કે વિઘટકો એટલે કે જ્યારે સજીવ મરી જાય છે. આપણને ખબર છે કે આપણા ગામની અંદર ક્યાંક ઢોર કે એવું મરે તો આપણે એને કંઈક કોઈ એક ચોક્કસ જગ્યા ઉપર નાખવા જઈએ છીએ, અને પછી થોડા દિવસ પછી તમે અહીંયા જાઓ તો એનું સંપૂર્ણ વિઘટન થઈ ગયેલું હોય, સંપૂર્ણ વિઘટન થઈ ગયેલું હોય છે. અને આ વિઘટન કોણે કર્યું? તો કે એવા બેક્ટેરિયા ફૂગ કે જે સજીવના શરીરને નાના નાના ટુકડાઓમાં વિભાજિત કરી નાખે છે અને તે ટુકડાઓ પછી જમીન સાથે ભરી જાય છે અને આપણે ફરી પાછી જમીનનો ઉપયોગ કરી શકીએ છીએ. તો કે જ્યારે સજીવ મરી જાય છે ત્યારે જીવાણુ, એટલે કે કયા જીવાણુ? તો કે બેક્ટેરિયા અને ફૂગ. આ બેક્ટેરિયા અને ફૂગ એ મૃત જૈવ અવશેષોનું વિઘટન કરે છે, એટલે કે જે મરી ગયેલા પ્રાણીઓ છે એનું જે શરીર છે એનું વિઘટન કરી નાખે છે. અને આ સૂક્ષ્મજીવો વિઘટકો છે, એટલે કે એની અંદર બેક્ટેરિયા ફૂગ આ બધાનો વિઘટકોમાં સમાવેશ થશે. આ વિઘટકો શું કરે છે? તો કે તેઓ જટિલ કાર્બનિક પદાર્થનું સરળ અકાર્બનિક પદાર્થમાં વિઘટન કરે છે. જટિલ કાર્બનિક પદાર્થનું સરળ અકાર્બનિક પદાર્થમાં વિઘટન કરે છે કે જે જમીનમાં પડી જાય છે અને વનસ્પતિઓ ફરી પાછો તેનો ઉપયોગ કરી શકે છે અને વનસ્પતિઓ દ્વારા પુનઃ ઉપયોગમાં લેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ તમારે નોટબુકની અંદર તમારે બધું જ લખવાનું રહેશે અને આ એક એક જે ટોપિક છે એ બે બે માર્કમાં પૂછાઈ શકે એવો છે. જય હિન્દ.